હવે આ લાસ્ટ ક્વેશ્ચન છે સર. હાઉ ટુ બી સ્ટ્રોંગ એન્ડ એક્સેપ્ટેડ વેન નો વન ઇઝ વિથ યુ? સ્ટ્રોંગ એન્ડ એક્સેપ્ટેડ. અગેન આમને જે કીધું મેં કિંજલને એ જ કહીશ કે સ્વામી વિવેકાનંદે છે ને અમેરિકામાં એક વાત બહુ મસ્ત કીધી હતી કે ભારતની મોટા ભાગની સમસ્યાઓનું કારણ એક જ છે કે ભારતના લોકો પોતાનું સ્વત્વ ભૂલી ગયા છે. સ્વત્વ એટલે હું શું છું, અને એ સ્વત્વ ભૂલી ગયાના કારણે પોતાનું સ્વાભિમાન ભૂલી ગયા છે, અને એટલે ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સમાં જીવે જાય છે. તો એક શબ્દ એમણે વારંવાર પ્રયોગ કર્યો હતો કે ભારતના લોકોએ સિંહાવલોકન કરવાની જરૂર છે. સિંહાવલોકન એટલે શું થાય? સિંહ છે ને રોજ સવારે ઉઠી અને પોતાની ટેરિટરી કેટલી છે ને એ એના જંગલમાં એક ઊંચી જગ્યા ઉપર જઈ અને જોવે કે મારી ટેરિટરી કેટલી છે. એટલે એને ખ્યાલ આવે કે મારે આટલું પ્રોટેક્ટ કરવાનો છે, આટલો એરિયા, અને એને એ આત્મબોધે થાય કે હું શું છું. બરાબર? તો આ જે તકલીફ તમે કહો છો ને, જ્યારે લોનલીનેસ કે નો વન એક્સેપ્ટેડ કે એ થતું હોય ને, એ ત્યારે થતું હોય જ્યારે તમે તમારા સિંહત્વને ભૂલી ગયા છો. ઓકે, તમે ભૂલી ગયા છો કે હું મારી રીતે 100% કમ્પ્લીટ માણસ છું. આપણે જ્યારે બીજા પાસે સર્ટિફાઈ કરાવવા જઈએ ને, અને આપણે આપણા સર્કલમાં અમુક એવી સર્ટિફાઈંગ ઓથોરિટી બનાવેલી હોય કે ભાઈ ફલાણો માણસ મને એમ કહે ને કે આ બરાબર છે તો જ બરાબર, અને એ વસ્તુ તમે માર્ક કરજો. ખાલી તમારા કરિયરમાં નહીં હોય, ઓકે, ખાલી તમારા લાઈફ પાર્ટનરની ચોઈસમાં નહીં હોય. મોટા મોટા ડિસિઝન કહી દીધા મેં. તમે કપડાં ક્યાં પહેરો છો ને, અને ફોન કયો લ્યો છો, બાઇક કયો લ્યો છો, ઓકે, ખાવા ક્યાં જાઓ છો, રેસ્ટોરન્ટમાં, એમાંય તમારે ઘણીવાર હોય જ છે ને બધાને. એક બે ફ્રેન્ડ એવા હશે કે જેને તમે પૂછો કે હું આ ખાવા ગયો ને મને એનું ખાવાનું ભાવ્યું, અને એમ કે હા એનું ખાવાનું બરાબર છે, તો તમને એ ખાવાનું ભાવે, નહીંતર તમારો ભાવેલો સ્વાદ ઉડી જાય. કરતા હોઈએ છીએ ને આપણે, જરૂર છે કે બરાબર? ઝીણી ઝીણી વસ્તુઓમાં પણ આપણે બીજાના સર્ટિફિકેશન ઉપર એટલા આધારિત હોઈએ ને. ઓકે, એકવાર જાતે પૂછી જવું, યાર એને નથી ગમતું હું શું છું, તો એનાથી મને શું ફેર પડી ગયો, અને હું મારી કરિયર કે મારી લાઈફ જુદી રીતે જીવીશ તો એનાથી એને શું ફેર પડી જશે? તમારી કે મારી સેહતમાં કાંઈ ફરક પડવાનો કે? બરાબર? તો આ એક વસ્તુ સમજી જશો ને તમે, પછી છે ને એકલા પોતાની જાત માટે ડિસિઝન લેતા બીસો નહીં. ઓકે, અને એ લાઈફમાં બહુ ઇમ્પોર્ટન્ટ પાર્ટ ઓફ લર્નિંગ પ્રોસેસ હોય કે હું મારું ડિસિઝન મારા માટે લઉં છું, બીજા કોઈ માટે નથી લેતો. ઓકે, હા, એનો મતલબ એવો નથી કે હું તમને હાવ સ્વચ્છંદ થવાનું કહું છું. સ્વતંત્ર અને સ્વચ્છંદમાં ફરક હોય. ઓકે, એટલે સેલ્ફ ડિપેન્ડન્ટ અથવા ઓટોનોમસ, ઓકે, ઇન્ડિપેન્ડન્ટ વિચારધારા, અને પોતાના મન પ્રમાણે વર્તવું. ઓકે, જેમ મન પડ્યું એ કર્યું. ઓકે, સાવ એવું નથી કહેતો, રિસ્પોન્સિબલ ડિસિઝન્સ લ્યો, રિસ્પોન્સિબલ ચોઇસીસ હોય. પણ તમે જસ્ટિફાઈડ છો ને તમારા મનમાં કે હું બરાબર કરું છું, તો તમારે બીજા કોઈના સર્ટિફિકેશનની જરૂર નથી દોસ્ત. અને જે દિવસે તમે તમારી જાતને એ ગુલામીમાંથી બહાર કાઢી નાખશો ને કે ફલાણા ઢીકાણા માણસો મને સર્ટિફાઈ કરે તો જ હું મારી જિંદગીમાં એસ્ટાબ્લિશ્ડ માણસ છું, પછીથી મને કહેજો તમને જીવવાની કેટલી મજા આવે છે. અને ફરીથી કહું છું, આપણે જેને દુનિયા ગણતા હોય ને, દુનિયા કે દુનિયા શું કહેશે, એ દુનિયામાં એકચ્યુઅલી 50થી 100 જ માણસો હોય છે, ગણી લેજો, કે જેના કહેવાથી આપણને કાંઈ ફેર પડતો હોય અને આપણે આપણા જિંદગીના મોટા મોટા ડિસિઝન લઈ નાખતા હોય. બસ 50 કે 100થી વધુ માણસો હોય તો મને કહેજો. અરે દુનિયામાં એકચ્યુઅલી 750 કરોડ માણસો છે, દુનિયાને ફરક જ નથી પડતો. અરે એવું લાગે તો સર્કલ ચેન્જ કરી નાખજો યાર. હું સમજું છું બિલોંગિંગનેસ બધાને જોઈએ, કે પણ એવું ન વિચારતા કે હું કંઈક અલગ કરું છું, હું લોકોથી અલગ વિચારું છું, ઇન્ડિપેન્ડન્ટ વિચારું છું, તો હું દુનિયામાં એકલો હોઈશ. નહીં, તમારી વિચારધારાના લોકો હશે જ, ઇન્ડિપેન્ડન્ટ વિચારધારાના લોકો હોય જ, તમને મળી પણ જશે,
ન મળે ત્યાં સુધી તમારું સિંહત્વ આઈડેન્ટિફાઈ કરી અને એકલા મોજમાં રહેજો. અને એક વખત તમે ડિક્લેર કરી દેશો ને કે હું ઇન્ડિપેન્ડન્ટલી જીવું છું, પછી ઓલા જે 500 લોકોના વેલિડેશનની તમને જરૂર પડતી હતી ને, એ લોકો તમારી સાથે આઈડેન્ટિફાઈ કરવાનું ચાલુ કરશે કે યાર આ તો ઇન્ડિપેન્ડન્ટલી જીવીને ખુશ છે, તો એ સાચો હતો ને. 2-5 વર્ષ સ્ટ્રગલ થશે, તમારે મથવું પડશે, તમે એકવાર તમારી જાતને પ્રૂવ કરી દેશો પછી ઓલા લોકો પણ સ્વીકારશે તમને. અને એક બીજી લાઈન છે એરિસ્ટોટલની કે દેર ઇઝ નો જીનિયસ વિધાઉટ લિટલ બિટ ઓફ મેડનેસ. એટલે તમે એક વખત જોઈ લેજો, કોઈ પણ સફળ માણસો હોય એને ક્યારેક ને ક્યારેક લોકોએ ગાંડા કીધેલા હતા. આલ્બર્ટ આઇન્સ્ટાઈન હોય કે અબ્દુલ કલામ હોય કે કોઈ પણ સફળ માણસ હોય, એને લોકોએ એકવાર તો કીધેલું છે ગાંડો થઈ ગયો છો. તો એ લોકોએ શું કર્યું? છોડી દીધું? કે એ લોકોએ શું કીધું હશે? હમકો પાગલ રહેને દો, હમ પાગલ હી અચ્છે હૈ. એટલે આવી દુનિયામાં ડાયા થઈને કરવું એ શું? ઓકે, તો ચાલો, ઘણું લાંબુ ડિસ્કશન થઈ ગયું. બીજું કોઈને કાંઈ રહી નથી ગયું ને મહેક? વોટ ઓફ થેન્ક્સ કહી દઉં સર એકવાર. હા, કહી દો. આજનું જે આ લેસન્સ આપણે જે શીખ્યા એ આપણે બધા જે એક્સપિરિયન્સ, ખાસ કરીને મેં તો જે અનુભવ કર્યા છે આ ગયા વર્ષ લાસ્ટ યર થી લઈને આ સુધી, અને જે મને આન્સર્સ નહોતા મળતા ને જેને મારે આ વિડીયો મતલબ કે પહોંચાડવો હતો રૂરલ એરિયાસમાં, કે જેના અમુકના પેરેન્ટ્સ એક્સપાયર થઈ ગયા છે અને બધું થઈ ગયું છે, તો આ સેશન હું શ્યોર છું કે હેલ્પફુલ તો રહેશે જ. પ્લસ સરનો ખૂબ ખૂબ આભાર કે તમે તમારો ટાઈમ અને ઇવન જે બધા ગ્રુપ મેમ્બર, ટીમ મેમ્બર્સ છે એનો પણ ખૂબ ખૂબ આભાર કે તમે તમારો કિંમતી સમય 24 કલાકમાંથી આ કાઢી અને આ સેશન એટેન્ડ કર્યો. સો થેન્ક્સ ટુ એવરીવન એન્ડ એસ્પેશિયલી થેન્ક્સ ટુ સર ઓલ્સો કે આ સેશનમાં તમે અમને જે ગાઈડન્સ કર્યું છે, અમે જે લેટ થતા હતા, અમને જ્યાં નહોતી ખબર પડતી, એ આજના સેશનથી અમને ખબર પડી. સો થેન્ક્સ અ લોટ ફોર ધીસ.